જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં। મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ફાર્મ ટ્રેક ટ્રેક્ટર વેચી દેવાનું છે। મોડલ છે 2018-19નું ટ્રેક્ટર રહેશે। કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર છે, કંપનીના ટાયર છે, કંપની ફિટિંગ એન્જિન રહેશે। ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી। કિંમત વિશે વાત કરું તો કિંમત 3,70,000 રૂપિયા। જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય ને તો માલિકના કોન્ટેક નંબર વિડીયોના નીચે મળી રહેશે। રૂબરૂમાં ક્યાં જોવા મળે તેની વાત કરું તો બનાસકાંઠા જિલ્લામાં જોવા મળશે। ડીસા થરાદ હાઈવે પર ચિત્રોડા ટ્રેક્ટર જોવા મળશે। માલિકના નંબર વિડીયોના નીચે જ આપેલા છે, તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો।